હવે આપણે જે લેશું એ ગર્ભસંવાદ. ગર્ભસંવાદ એટલે શું? તો કે બાળક સાથે પ્રોપર ચેનલની અંદર બરોબર એના મનમાં ઉતરે એ રીતે કોઈ વાત કરવી એને કહેવાય ગર્ભસંવાદ. અને એ હસતા હસતા કરી શકાય, રમતા રમતા કરી શકાય, ગીત ગાતા ગાતા પણ ગર્ભસંવાદ કરી શકાય, મનથી વિચારીને પણ ગર્ભસંવાદ કરી શકાય. આ એના ઘણા બધા માધ્યમો છે, એટલે તમને જે અનુકૂળ લાગે તે માધ્યમનો ઉપયોગ કરી શકો અને એ રીતે ગર્ભસંવાદ કરી શકાય. તો આપણે અત્યારે ગર્ભસંવાદ કરીએ છીએ પેટ ઉપર હાથ રાખીને. એટલે દરેક બહેનોને વિનંતી કે પોતાના પેટ ઉપર હાથ રાખે અને ગર્ભસંવાદ હું જે બોલું છું એ સાંભળે. હે વાલા બાળક, તું અમને સારી રીતે સાંભળે છે. તારા આવવાની અમે રાહ જોઈએ છીએ. અત્યારે મારે થોડી વાત કરવી છે, જે ગર્ભસંવાદ દ્વારા હું રજૂ કરું છું. હે ભવ્ય આત્મા, મારી કુખે તારું ક્ષેમ કુશળ તો છે ને? હું તને અત્યંત ચાહું છું. હું તને અત્યંત પ્રેમ કરું છું. તારું કલ્યાણ થાવ. તારા અવતરણની ધન્ય પળની પ્રતીક્ષા કરું છું. તને આવકારવા હૈયું થનગને છે. તું મારી કુખને દીપાવ છે. તું અમારા કુળને અજવાળ છે. તું અમારા કુળના યશને વિસ્તાર છે. તું સર્વાંગી સુંદર બનજે. પંચેન્દ્રિય પરિપૂર્ણ બનજે. તેજસ્વી અને ઓજસ્વી બનજે. મજબૂત સંઘણયુક્ત બનજે. તારો દેહ સપ્રમાણ હોજો. તારી આકૃતિ મનોહર થજો. તું ગૌરવ વર્ણથી શોભી ઉઠજે. તું ઉત્તમ લક્ષણોથી અલંકૃત બનજે. તારા મનોહર મુખમંડલ ઉપર અદ્ભુત તેજક્રાંતિ હોવાની છે. તારી આંખો અત્યંત મનોહર અને સુંદર હશે. તે આંખો નિર્મળ અને નિર્વિકાર છે. તારા આંખોનું નૂર અનુપમ થશે. તારું લલાટ તેજસ્વી હશે. તારો ભાલ પ્રદેશ ભવ્ય હશે. તારા ગાલ ગૌર અને મનોહર હશે. તારા હોઠ પરવાળા જેવા સરસ શોભતા હશે. તારા બાહ્ય અંતરંગ તમામ અવયવો સંપૂર્ણ તંદુરસ્ત વિકાસ થઈ રહ્યો છે. તારું ચિત્ત ચંચલ રહિત અને નિર્મળ છે. તારું હૃદય અત્યંત સરળ છે. તારું હૃદય અત્યંત ઉદાર છે. તારું હૃદય અત્યંત નિર્મળ છે. મારી કુખે અવતરનાર હે દિવ્યાત્મા, તું પ્રભુ વીરનો અનુયાયી બનજે. તું ચંદ્ર જેવો સૌમ્ય પ્રકૃતિવાળો બનજે. તું સૂર્ય જેવો તેજસ્વી બનજે. મેરુ જેવો અડગ મનોબળવાળો થજે. સાગર જેવો ગંભીર બનજે. ધરતી જેવો સહિષ્ણુ બનજે. સનાતન ધર્મને ખૂબ આગળ વધારી તારું નામ, અમારું નામ અને વિશ્વની અંદર આપણા ભારત દેશનું નામ રોશન કરજે. અત્યારે બસ આટલું જ. ફરીથી આપણે સાંજે મળીશું. ત્યાં સુધી આવજે. બંને હાથ ઘસું, આંખ ઉપર રાખવું, 3 વખત આંખ ખોલો અને બંધ કરો, ચહેરા ઉપર હાથ ફેરવું, ધીરે ધીરે આંખ ખોલો.